નમસ્કાર કીર્તિબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા આ કાર્યક્રમમાં. તમને અહીંયા આવીને કેવું લાગ્યું અને તમારા બે શબ્દ અમારા ભારતીય સિંધુ સભા માટે. ભારતીય સિંધુ સમાજ દ્વારા જે મહિલાઓનું સંમેલન આજરોજ કરવામાં આવ્યું છે એમાં હું આજે આવેલી અને મેં જોયું, ખૂબ આનંદ આવ્યો કે આટલી બધી બહેનો એક સાથે એક જગ્યાએ જે ભેગી કરવી અને સંમેલન કરવું, એ જ પહેલાં તો આમ બહેનો માટે આમ શું કહેવાય, લડવા માટેની વાત જેવી થઈ જાય છે. કેમ કે બહેનો છે એ ઘરકામમાંથી બહુ જ બહાર ઓછી નીકળે છે અને આજ રોજ બધી જ બહેનો, આમ જુઓ તો ભાવનગર શહેર, ભાવનગર જિલ્લો, અમરેલી અને હું મળી છું તો યુપી સુધી, છત્તીસગઢમાંથી પણ બહેનો આ સંમેલનમાં ભાગ લેવા આવી છે. અને મેં જાણ્યું કે ખૂબ આનંદ થયો કે આ સંમેલનમાં બહેનાઓને કાયદાકીય જ્ઞાન આપશે, બીજા પણ જ્ઞાન આપશે અને બધી બહેનો એકબીજાને મળે, એકબીજાને ઓળખાણ કરશે અને બહેનો ખૂબ આગળ વધે એવી અહીંયાથી ઘણી એમને પ્રેરણારૂપ વાતો પણ મળશે. બે આવી તો મેં જોયું કે અમારો જે હોલની કેપેસિટી છે એ કેપેસિટી કરતાં પણ વધારે બહેનો અહીંયા હાજર રહી છે અને જે ઉત્સાહભેર બહેનોએ જે આ સંમેલન કર્યું છે એ માટે થઈને એમને ફરી અને શુભકામના આપું છું. અને આવા તમે આગામી સમયમાં પણ આવા સંમેલન કરો એવી હું એમને વિનંતી કરું છું કે જેથી કરીને બહેનોને પોતાને મળતા લાભો, કાયદાઓ અને હવે ફરી કરે ત્યારે યોજનાઓ પણ થોડી ઘણી લે, જેથી કરીને બધી જ માહિતી બહેનોના ઘર સુધી પહોંચે. જી આભાર. આપનું સપોર્ટ હંમેશા અમારી જોડે આવી જ રીતે રહે. કોઈ વાત નહીં, હું અત્યારે મેયર છું, મારી ટેમ કદાચ પૂરી થશે પરંતુ હું નોટરી એડવોકેટ છું જ. બહેનો માટે હંમેશા લડું છું અને મહિલા મોરચામાં પ્રમુખ પણ હું આજીવન રહીશ. એટલે સામાજિક સેવા પણ હું કરું છું, જેથી કરીને કોઈ પણ કાર્ય હોય અમને ગમે ત્યારે બોલાવજો, હું ચોક્કસ આવીશ.